હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં। આજે આપણે બનાવીશું લીલા ચણાનું શાક, 64 પળવાળા પરોઠા અને ટમેટા અને ખારીસિંગનું એક અનોખું સલાડ। તો ચાલો શરૂ કરીએ। મિત્રો, શિયાળાની સિઝનમાં આપણે જ્યારે જીંજરા એટલે કે લીલા ચણા આવે ત્યારે બધા ખૂબ જ એક્સાઇટેડ હોય છે, કારણ કે એની ઘણી બધી એવી વાનગીઓ હોય છે જે આપણે ખૂબ જ ભાવે છે, વિવિધ રીતે આપણે બનાવતા હોય છે। પણ આપણે આજે જે ટ્રેડિશનલ એકદમ દેશી કાઠિયાવાડી સ્ટાઇલમાં જે ચણા બટેકાનું શાક હોય, ખૂબ જ જોરદાર, ખૂબ જ ટેસ્ટી હોય, બિલકુલ સિમ્પલ હોય છે, એટલા બધા મસાલા બી નથી હોતા, તે આપણે બનાવીશું। તો ચાલો શરૂ કરીએ। સૌ પ્રથમ છે મિત્રો, હું વાડીમાં જે લીલા ચણા ઊભા છે તમે જોઈ શકો છો, એમાંથી જે સૌથી લીલા ચણા હશે એ ઉપાડી લઈશ। તમે જોઈ શકો છો ચણામાં સારો એવો ફાલ લાગ્યો છે। હજી આ એટલો ફાલ નથી કે જેટલો હોવો જોઈએ, પણ જો સારું વરસ હોય તો એકદમ વધુ ફાલ લાગે છે અને જે ચણાનો ગ્રોથ હોય છે એ ખૂબ જ જોરદાર હોય છે। તો હંમેશાની માફક આપણે આપણો ચૂલો પ્રગટાવીને આપણી રસોઈની શુભ શરૂઆત કરીએ। તમે જોઈ શકો છો મારા મરચાં, કોબી અને ટમેટી અહીંયા છે। તો સૌપ્રથમ મિત્રો, આપણા જે દેશી ટમેટા છે હું તોડી લઈશ આપણા શાક માટે। ચણા બટેકાનું શાક બનાવશું, એમાં નાખશું અને સલાડ પણ બનાવશું। ટમેટા અને ખારીસિંગનું એક અનોખું સલાડ હશે મિત્રો, એ ખૂબ જ જોરદાર છે। જો તમને નાસ્તામાં પણ એ તમે લઈ શકો છો, તમને એવું ખાવાનું મન થાય। મસાલા બી બિલકુલ ઓછા હોય છે, ટેસ્ટ બી ભરપૂર હોય છે, વિટામિન, પ્રોટીન બધું તમને મળી રહે છે। સાથે સાથે હું થોડા લીલા મરચાં બી લઈ લઈશ। હવે લીલા મરચાં અને આપણે જે બધી શાકભાજી છે એને વ્યવસ્થિત રીતે આપણે ધોઈ લઈએ। તમે જોઈ શકો છો મારા મરચાં અને ટમેટાં હું એને ધોઈ લઈશ, અને તે પછી આપણા જે મિત્રો ચીણા છે, લીલા ચણા, એને આપણે ફોલવાની શરૂઆત કરીશું। કાઠિયાવાડને ચણાને ચીણા પણ કહેવામાં આવે છે। હવે આપણે ચણા છે એને ફોલી લેશું। તમે જોઈ શકો છો ખૂબ જ તાજા અને ટેસ્ટથી ભરપૂર હોય છે। આ ખૂબ જ મીઠા હોય છે, કારણ કે અમારા ખીજડીયામાં જમીન તો ખારી છે। તો બધા આપણા ચણા ફોલાઈ ગયા છે, તમે જોઈ શકો છો। મિત્રો, આ પક્ષી અભયારણ્યનો બાજુનો જ ભાગ છે, તો અહીંથી પક્ષીઓની અવર જવર હંમેશા અને સતત ચાલુ જ રહેતી હોય છે। હવે આપણું મરચું પણ સુધારી લેશું। મરચું છે એ બહુ તીખાશવાળું નથી, મીડિયમ તીખાશનું છે, પણ આ એક સારો એવો આપણે શાકને ટેસ્ટ દેશે અને ખૂબ જ જોરદાર ટેસ્ટ આવશે। જો તમને પસંદ હોય તો તીખી મરચી પણ નાખી શકો છો। મિત્રો, એક યાદ રાખજો કે આમાં સૂકા મસાલાનો બને તેટલો ઓછો ઉપયોગ કરો તો તમને એક જોરદાર ટેસ્ટ આવશે। કાઠિયાવાડી જે ઓરિજિનલ ટેસ્ટ હોય, ચૂલાની મહેક હોય, એ પણ આવી શકે જો તમારા શાક ચૂલા ઉપર તમે કરતા હોય તો। અને આપણું એકદમ તાજું અને જે નવા બટેટા છે, આપણે એમાંથી એક બટેટું લેશું અને એ પણ આપણે સુધારી લેશું। તમે જોઈ શકો છો કે કેટલું કડક છે। મિત્રો, હંમેશા ધ્યાન રાખવું કે જ્યાં સુધી બટેટા તમને મોટી સાઇઝમાં જળતા હોય ત્યાં સુધી એ જ લેવા, તો એ સારું રહેશે, કારણ કે એનો ટેસ્ટ જોરદાર હોય છે બહુ જ, ચિપ્સ માટે અને શાક માટે પણ। બટેટાની સાઇઝ તમે આમાં જોઈ શકો છો, મેં આમાં થોડી ઝીણી રાખી છે, કે નોર્મલી જેવી હું રાખતો હોય એવી નથી, એ થોડી ઝીણી છે, કારણ કે આપણે ગ્રેવી જેવું શાક બનાવવું છે બટેટાનું, કે જે ખૂબ જ જોરદાર લાગે ચણા સાથે મળીને। તમે જોઈ શકો છો, આપણે હું થોડા ટમેટા પણ સુધારી લઈશ। દેશી ટમેટા હોય છે, રસથી ખૂબ જ ભરપૂર હોય છે। સિટીમાં પણ અત્યારે દેશી ટમેટા મળતા હોય છે શિયાળાની સિઝનમાં, તો તમે એનો ભરપૂર ઉપયોગ કરો, કારણ કે વિટામિનથી ભરપૂર હોય છે। હવે હું થોડું તેલ ગરમ કરી લઈશ। બહુ જ ઓછું તેલ મિત્રો આમાં નાખવાનું છે। એક ધ્યાન રાખો કે વધુ તેલ નાખે કોઈ સારું શાક નથી થઈ જવાનું। તો હંમેશા હું તમને એવી એડવાઇસ આપીશ કે ઓછામાં ઓછું તેલનો ઉપયોગ કરવો, અને જે સાચી રસોઈની પદ્ધતિ છે એ અપનાવીને રસોઈ કરવી, જેથી કરીને તમે સારી રસોઈ બનાવી શકો। શાકમાં જીરું નાખ્યા બાદ હવે હું આપણા બટેટા નાખી દઈશ અને એને થોડી વાર માટે આપણે પકવી લઈશું। બટેટા જ્યારે થોડા પાકી જાય ત્યારે આપણે થોડી હળદર નાખીશું અને પાછી ઉપર આપણે એને હલાવી લઈશું। સ્વાદ પ્રમાણે મીઠું,
લીલું મરચું, જો તમને તીખું પસંદ હોય તો તમે લીલી મરચી પણ નાખી શકો છો. સારી રીતે પાછું એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે આપણું ટમેટું નાખી દઈશું. ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. લીલા ચણા છે એટલે ચડવામાં અને બહુ ટાઈમ નહીં લાગે એટલા માટે આપણે ટમેટું પહેલાં નાખી શકીએ છીએ આરામથી. અને હવે આપણા ચણા છે લીલા એ નાખી દઈશ અને સારી રીતે આને મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કેવો જોરદાર કલર દેખાઈ રહ્યો છે. મિત્રો આ જ છે આપણી સાચી કાઠિયાવાડની રસોઈ. એવું નથી કે આપણા કાઠિયાવાડમાં જે રસોઈ હોય છે તેલ અને ખોટા મસાલા જ ભભરાવીને કરવામાં આવે છે. એ તો આ જે રેસ્ટોરન્ટ છે ચીલા ચાલુ રેસ્ટોરન્ટ એને ઉપજાવી કાઢેલું છે. જેમ આવે મન ફાવે જ્યાંથી આવે ત્યાંથી રસોઈયા લઈ આવે છે અને એ રસોઈ બનાવે છે. એ જ આપણા કાઠિયાવાડને બદનામ કરે છે. પણ હકીકતની જે રસોઈ હોય છે કાઠિયાવાડની એવી નથી. આપણે કાઠિયાવાડની રસોઈ બિલકુલ સિમ્પલ સાદી હોય છે, તેમ છતાં બી ખૂબ જ ટેસ્ટી હોય છે. અને મિત્રો હવે આપણે 64 પળના જે પરોઠા હોય છે એના માટે આપણે ઘઉંનો લોટ લેશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી લેશું, થોડું તેલ, આપણે જરૂરિયાત પ્રમાણે પાણી નાખીને એક સારો એવો લોટ બાંધી લેશું. લોટ ખૂબ ઢીલો ન રહે ધ્યાન રાખવું. તો જો લોટ ઢીલો હોય તો પરોઠા સારા ન થાય. જો તમારે ખસ્તા પરોઠા બનાવવા હોય કે ખૂબ જ જોરદાર હોય, એકદમ ક્રિસ્પી પણ બને અને સોફ્ટ પણ બને એવા પરોઠા તમારે જો બનાવવા હોય તો એના માટે તમારો લોટ થોડો કડક રહેવો જોઈએ નોર્મલ કરતાં. તો એ શું થશે કે એ પરોઠાને એક અલગ જ રીતે શેકશે. અને જો પાણીનું પ્રમાણ વધારે હશે તો તમારું પરોઠું બહારથી બળી જશે અને અંદરથી કાચું રહેશે. પાછું તેલ નાખીને આપણે લોટને આપણો થોડો ખસણી લેશું. લોટને કસણવો ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે લોટ કસણીને થોડી વાર માટે રાખી દઈએ 15-20 મિનિટ કે 10 મિનિટ માટે, ત્યારે લોટ આપણો થોડો પાછો ઢીલો થઈ જતો હોય છે. તો એટલા માટે લોટ થોડો કડક રાખવો જેથી કરીને આપણે એને સારી રીતે ઉપયોગ કરી શકીએ. જોઈ શકો તો તમે પક્ષીઓ ઉપરથી આવતા જતા જ રહેતા હોય છે. અને મિત્રો આપણું શાક સારી રીતે પાકી ગયું છે તમે જોઈ શકો છો. મિક્સ કરી લઈએ જેથી બટેટા છે બધા ભાંગી જાય અને એક સારી એવી ગ્રેવી બની જાય આપણે શાકમાં. તમે જોઈ શકો છો બટેટાનું નામો નિશાન નથી રહ્યું અત્યારે અને એની એક જોરદાર ગ્રેવી બની ગઈ છે. એકદમ લીલું શાક છે આ, તમે જોઈ શકો છો. ખૂબ જ ઓછા મસાલાથી બનેલું છે, ખૂબ જ ટેસ્ટમાં અને હેલ્થમાં જોરદાર હોય છે. ખૂબ જ ઓછું તેલ, એકદમ પ્યોર દેશી કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવેલું શાક છે. મિત્રો આ તમે ઘરે બનાવજો અને તમારો અભિપ્રાય મને ચોક્કસથી જણાવજો. અને જો તમારે કોઈ બીજા સજેશન હોય તો એ પણ મને ચોક્કસથી જણાવજો. હવે હું થોડા તાજા ધાણા લઈ લઉં આપણા ચણાના શાક માટે. એકદમ તાજા ધાણા તમે જોઈ શકો છો. ખાલી આપણે સિમ્પલી એને આપણું ચણાનું શાક છે એની ઉપર રાખીને એને સજાવીશું. તમે જોઈ શકો છો ખૂબ જ દેશી સ્ટાઇલમાં બનેલું, ઓછા મસાલા અને ઓછા તેલથી સ્વાદ અને વિટામિનથી ભરપૂર આપણા લીલા ચણાનું શાક. હવે મિત્રો આપણા પરોઠા તરફ આગળ વધીએ અને આપણો જે લોટ હતો એને પાછો થોડોક મસળી અને આપણા જે પરોઠા છે પડવાળા પરોઠા એ આપણે આજે બનાવીશું. ખૂબ જ ખસ્તા, ખૂબ જ જોરદાર હોય છે આ પરોઠા. તમે જોઈ શકો છો મારો લોટ કઈ રીતે હું એને વણી રહ્યો છું. પહેલાં તો આપણે એને એક ચોરસ રોટલી બનાવી લઈશું ખૂબ જ મોટી, જેથી કરીને આપણે એના પડ બનાવી શકીએ. થોડું તેલ નાખીને હું આખામાં તેલ છે એ પાથરી દઈશ. આખામાં તેલ જ્યારે ચોપડાઈ જાય ત્યારે પાછો આપણે ઉપરથી લોટ નાખીશું. આવી રીતે હળવે બધી બાજુ લોટ નાખી દેવો જેથી કરીને એ પડ છે એ થોડા અલગ પડે અને એક અલગ જ ટેસ્ટ આવે આ પરોઠાનો. હવે મિત્રો તમે જોઈ રહ્યો છો કે હું પરોઠાને ડબલ વડું વારી રહ્યો છું અને તે પછી આપણે એને પાછું એકવાર વારીશું. થોડું તેલ, થોડો લોટ, પાછું એકવાર વારી લે. તમે જોઈ શકો છો હવે આપણા પરોઠાના પડ પડી ગયા છે 4. હવે મિત્રો આ 4 પરોઠા છે એના પડ પડી ગયા છે 4. હજી આપણે એને 3 વાર આવી રીતે જ પડ પાડીશું જેથી કરીને એના પડ છે એ 3 ગણા થઈ જાય, એટલે કે 64 જેટલા પડ થઈ જાય અને ત્યાં સુધી આપણે એને વણ્યા રાખશું.
2 વાર તમારે સેમ જ પ્રોસેસ રિપીટ કરવાની છે. અને તમે જોઈ શકો છો કે મારો તવો જ્યારે ગરમ થઈ જાય ત્યારે કોલસા ઉપર અને બિલકુલ હું હળવા તાપે પકવીશ. પરોઠું જ્યારે થોડું પાકી જાય ત્યારે આપણે એને પલટી દઈશું. ટેમ્પરેચરનું મહત્ત્વ ખૂબ જ હોય છે આવા પરોઠામાં, પડવાળા પરોઠામાં. જો ટેમ્પરેચર વધારે રહેશે તો તમારું પરોઠું બળી જશે અને અંદરથી રહેશે કાચું. તો એનું તેલ ત્યારે જ નાખવું મિત્રો, ડાયરેક્ટ પરોઠામાં તેલ કોઈ દિવસ ન નાખવું. થોડું પાકી જાય તે પછી એમાં તેલ નાખવું અને હંમેશા તેલ છે એ પરોઠાની ઉપર લગાડવું, ના કે તવામાં નાખવું. જો તમે તવામાં નાખશો તો તેલનો બગાડ થશે ખોટો, એટલે તેલનો બગાડ અટકાવવો ખૂબ જ જરૂરી છે. આવી રીતે તેલ લગાવીને વ્યવસ્થિત રીતે આપણે એને નિરાતે જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી પકવા રાખશું. તમે જોઈ શકો છો મારા પરોઠાનો કલર. પરોઠા, રોટલી અને થેપલા હોય છે એમાંનો કલર જ બધું કહી દે છે મિત્રો કે કઈ ટાઈપનું બન્યું છે. તમે જોઈ શકો છો એકદમ ખસ્તા, એકદમ સોફ્ટ અને ખૂબ જ ક્રન્ચી એવું પરોઠું આપણું તૈયાર છે. અને બીજી બાજુ મિત્રો જે આપણી ખારીસિંગ છે એને આપણે હવે ફોતરા ઉતારી લેશું. હવે મિત્રો તમે જોઈ શકો છો કે આપણું પરોઠું છે એને હું કાપી રહ્યો છું. એને આપણે 4 ભાગમાં વહેંચીશું જેથી એની સાઇઝ છે એ વ્યવસ્થિત થઈ જાય. આ પરોઠું ખૂબ જ મોટું છે જેથી આપણે ડીશમાં સારી રીતે સર્વ કરી શકીએ. તમે અંદર પડ જોઈ શકો છો, અસંખ્ય પડ છે એમાં અને ખૂબ જ સારી રીતે પાકેલું છે. હવે આપણા જે ટમેટા હતા મિત્રો, દેશી ટમેટા, એનું એક અનોખું સલાડ આજે હું બનાવીશ કે જે તમે નાસ્તામાં પણ ખાઈ શકો છો. આ સલાડ છે તમે ગમે ત્યારે ખાઈ શકો છો, દિવસના કોઈ પણ ટાઈમે, સવાર, સાંજે, બપોર, રાતે. ઇવન તમને જો ભૂખ લાગે તો ઇન્સ્ટન્ટ સલાડ તમારે બનાવવું હોય, ઇન્સ્ટન્ટ કાંઈ સારું ખાવાનું બનાવવું હોય તો મારા મત મુજબ આથી સારો નાસ્તો હોય જ ન શકે. કારણ કે ટમેટા છે એ વિટામિનથી ભરપૂર હોય છે અને ખારીસિંગ બી હેલ્થ માટે સારી હોય છે. તો આપણે એ તમામનો ઉપયોગ કરીને અહીંયા એક સારું એવું સલાડ બનાવશું. થોડા ધાણા નાખીશું એટલે કે કોથમરી, સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું પાવડર. મિત્રો જો તમને પસંદ હોય તો આમાં થોડી તીખાની ભૂકી પણ ખાંડીને નાખી શકો છો, એ પણ ખૂબ જ સારી હોય છે હેલ્થ માટે. તો તમને પસંદ હોય તો એ પણ નાખી શકો છો, નકર અવોઇડ પણ કરી શકો છો. મિત્રો તૈયાર છે આપણું કાઠિયાવાડી સ્ટાઇલમાં બનેલું અનોખું સલાડ. તો ચાલો હવે આપણે પરોસવાનું ચાલુ કરીએ. તમે જોઈ શકો છો એક બાજુ છે મારું 64 ફળવાળું પરોઠું અને બીજી બાજુ આપણા લીલા ચણાનું એકદમ પ્યોર દેશી કાઠિયાવાડી શાક અને સાથે છે ટમેટા અને ખારીસિંગનું સલાડ. તો ચાલો મિત્રો, હું મારી રસોઈનો આનંદ માણું છું અને હું ખાવાનો આનંદ માણું છું. હું આશા કરું છું કે મારી બધી રેસીપી તમને ગમતી હશે. તમારો અભિપ્રાય કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમને જે રેસીપી ગમતી છે એની કોમેન્ટ પણ અવશ્યથી મને જણાવજો, જેથી કરીને ભવિષ્યમાં હું એ રેસીપી પણ બનાવી શકું. તમે જોઈ શકો છો 64 ફળવાળું પરોઠું, કેટલા બધા પડ અલગ પડી રહ્યા છે. ચાલો મિત્રો, હું મારા ખાવાનો આનંદ માણું છું. ત્યાં સુધી જોતા રહો મારા વિડીયો, લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક આવા જ અનોખા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ.